હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ. આજે આપણે બનાવશું પનીર ટીકા મસાલાની સબ્જી. તો પનીર ટીકા મસાલાની સબ્જી માટે સૌથી પહેલાં આપણે પનીરને મેરિનેટ કરવાનું છે. તો એના માટે મેં મોડું દહીં 2 મોટી ચમચી જેટલું લીધું છે, 1 મોટી ચમચી જેટલો ચણાનો લોટ, 100 ગ્રામ પનીર, અડધી ચમચી તેલ, મસાલામાં મેં લીધું છે હળદર અડધી ચમચી, 1 ચમચી જેટલું લાલ મરચું, સ્વાદ મુજબ મીઠું, કિચન કિંગ મસાલો 1 ચમચી, ધાણા જીરું પાવડર 1.5 ચમચી જેટલો અને ચાટ મસાલો અડધી ચમચી જેટલો લીધો છે. તો સૌપ્રથમ આપણે એક બાઉલમાં દહીં નાખી દઈશું. મોડું દહીં લેવાનું છે, ખાટું નથી લેવાનું. હવે એમાં ચણાનો લોટ નાખી દઈશું. ચણાનો લોટ શેકીને લેવાનો છે, ધીમા તાપે સહેજ શેકી લેવાનો છે. સારી રીતે મિક્સ કરીને બધા જ મસાલા નાખી દઈશું. ફરીથી સહેજ મિક્સ કરીને અંદર તેલ નાખશું. અડધી ચમચી તેલ નાખ્યું છે મેં. અને હવે આ જે પનીરના ટુકડા છે એ પણ એમાં નાખી દેવાના છે. અને સારી રીતે મિક્સ કરીને આપણે અડધો કલાક માટે મેરિનેટ થવા માટે મૂકવા દઈશું, જેથી બધા જ મસાલાનો ટેસ્ટ આપણા પનીરમાં આવી જાય. તો હવે આને અડધો કલાક માટે ઉપર ડીશ ઢાંકીને સાઈડ પર મૂકી દઈશું. તો આપણું પનીર જ્યાં સુધી મેરિનેટ થાય ત્યાં સુધીમાં આપણે ગ્રેવી માટેની સામગ્રી જોઈ લઈએ. તો એના માટે મેં 1 ચમચી જેટલું જીરું, અડધી ચમચી હિંગ, 1 મોટી ચમચી આદુ લસણની પેસ્ટ, 1 ચમચી કિચન કિંગ મસાલો, 2 ચમચી જેટલો ધાણા જીરું પાવડર, લાલ મરચું 1 ચમચી, કાશ્મીરી લાલ મરચું 1 ચમચી જેટલું, જે મેં કલર માટે લીધું છે, એનાથી કલર સારો આવે છે. કસૂરી મેથી 1 ચમચી, હળદર અડધી ચમચી, મીઠું સ્વાદ મુજબ, લીલા ધાણા 1 ચમચી, 2 ચમચી જેટલી મલાઈ, કાજુ અને મગજતરીની પેસ્ટ 3 મોટી ચમચી જેટલી. એના માટે મેં 15 ગ્રામ કાજુ અને 15 ગ્રામ મગજતરીને કુકરમાં પોણો કપ પાણી નાખીને 3 સીટી મારી દીધી છે અને ઠંડુ કરીને એને પીસી લેવાનું છે મિક્સરમાં. તેલ લેવાનું છે 5 થી 6 ચમચી જેટલું અને છીણેલું પનીર છે 2 મોટી ચમચી જેટલું. ખડા મસાલામાં મેં લીધું છે જીરું 1 ચમચી, ડગર ફૂલ 1 ફૂલ લીધું છે, જાવંત્રી 1 નંગ, 3 નંગ લવિંગ, બાદિયા જેને સ્ટાર ફૂલ પણ કહેવાય છે 1 નંગ, તજ 1 ટુકડો, લીલી ઇલાયચી 2 નંગ, જાયફળ જે છીણીને લેવાનું છે, આખું નથી નાખવાનું, મોટો એલચો 1 નંગ અને 1 તમાલપત્ર. 150 ગ્રામ જેટલા કાંદાને મેં સ્લાઇસ કટ કરી લીધા છે અને 200 ગ્રામ જેટલા ટામેટાને લીધા છે મોટા ચોપ કરીને. આ ડાઈસ કટ કરેલા કાંદા લીધા છે 6 થી 7 ટુકડા, ટામેટા ડાઈસ કટ કરેલા બિયા કાઢી નાખવાના છે 6 થી 7 ટુકડા અને કેપ્સિકમ 5 થી 6 ટુકડા. આ બધાને આપણે તેલમાં સહેજ સેલો ફ્રાય કરવાના છે, પછી ગ્રેવીમાં એડ કરશું. તો એક પેન ગરમ કરવા મૂકી દીધું છે, એમાં આપણે તેલ નાખશું 1 ચમચી જેટલું. તેલ ગરમ થાય એટલે એમાં જીરું નાખશું. જીરું સહેજ તતડે એટલે તમાલપત્ર નાખવાનું છે. તજ, જાવંત્રી, બાદિયા, મોટો એલચો, લવિંગ 3 નંગ લવિંગ, ડગર ફૂલ 1 ફૂલ નાખવાનું છે અને 2 નંગ ઇલાયચી નાખશું. હવે આ બધા આપણે ડ્રાય સ્પાઇસીસને 1 મિનિટ માટે સાંતળી લેશું ધીમા તાપે. તો આ સતળાઈ ગયા છે. હવે આપણે એમાં કાંદા નાખશું અને એને આપણે લાઇટ બ્રાઉન કરવાના છે ધીમા તાપે.
સારી રીતે મિક્સ કરી લેશું. તો આપણા કાંદા થોડાક લાઇટ બ્રાઉન થઈ ગયા છે. મને આમાં 5 મિનિટ લાગી છે. તો હવે આપણે એમાં ટામેટાં નાખી દઈશું. અને સારી રીતે મિક્સ કરીને આપણે ટામેટાને પણ સોફ્ટ થાય ત્યાં સુધી 4 થી 5 મિનિટ કૂક કરવાના છે. તો આપણા ટામેટાં પણ સોફ્ટ થઈ ગયા છે. હવે આપણે ગેસ બંધ કરી દઈએ અને આને એક બાઉલમાં કાઢી લેશું ઠંડુ થવા માટે. તો આને આપણે 10 મિનિટ માટે ઠંડુ કરીને પછી જ પીસવાનું છે, ગરમમાં નથી પીસવાનું. તો આ બાઉલમાં હું કાઢી લઉં છું. તો આને આપણે ઠંડુ કરવાનું છે. આ ઠંડુ થઈ ગયું છે આપણું મિશ્રણ. તો હવે એને આપણે મિક્સરના જગમાં લઈને અડધો કપ પાણી નાખીને પછી પીસી લેવાનું છે. તો આને હું મિક્સરના જગમાં લઈ લઉં છું. અડધો કપ પાણી નાખું છું હું. અને આપણે જે ડ્રાય સ્પાઇસીસ યુઝ કર્યા હતા એની સાથે જ એને પીસવાનું છે, એ બધા કાઢી નથી નાખવાના. તો આ મેં પ્યોરી બનાવી લીધી છે મિક્સરમાં. ખડા મસાલાની સાથે જ પીસવાનું છે, તો જ રેસ્ટોરન્ટ જેવો ટેસ્ટ આવશે. તો હવે આપણું પનીર પણ મેરિનેટ થઈ ગયું છે. તો એને આપણે તાવી પર સહેજ તેલ ગ્રીસ કરીને શેકી લેવાનું છે. તો હવે એક છૂટું પનીર આપણે મૂકતા જવાનું છે, સહેજ જગ્યા રાખીને. તો આ બધા જ પનીર મેં શેકવા મૂકી દીધા છે. એક બાજુથી થઈ જાય તો આપણે એને બીજી બાજુ ફેરવી લેવાનું છે. તો હવે આપણે આને ફેરવી લેશું. એક બાજુથી શેકાઈ ગયા છે. તો આને આપણે બીજી બાજુ પણ સેમ આ જ રીતે શેકીને પછી પ્લેટમાં કાઢી લેશું. એક બાજુથી શેકાઈ ગયા છે. તો એક કઢાઈ ગરમ કરવા મૂકી દીધી છે. આપણા પનીર પણ શેકાઈ ગયા છે. તો આ પેનમાં આપણે 5 થી 6 મોટી ચમચી તેલ નાખશું. આ સબ્જીમાં થોડુંક તેલ વધારે જોઈએ છે. જેવું તેલ ગરમ થાય એટલે આપણે એમાં જીરું નાખશું. હિંગ નાખવાની છે. સારી રીતે મિક્સ કરીને જીરુંને સતળાવા દેશું. હવે આપણે તેમાં આદુ લસણની પેસ્ટ નાખશું. આ પેસ્ટને પણ આપણે 1 મિનિટ માટે સાંતળવાની છે. હવે આપણે તેમાં જે આપણે મિક્સચરમાં પ્યોરી બનાવી હતી કાંદા ટામેટાની, એ નાખી દઈશું. અને આ પ્યોરીમાં મેં અડધો કપ પાણી પહેલેથી જ એડ કર્યું હતું પીસતી વખતે, જેથી હમણાં પાણી નથી એડ કરવાનું. સારી રીતે મિક્સ કરી લેશું. હવે એના ઉપર ઢાંકણું ઢાંકીને 2 મિનિટ માટે કૂક થવા દેવાનું છે. તો 2 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે એમાં બધા મસાલા નાખશું. તો હળદર નાખવાની છે, સ્વાદ મુજબ મીઠું નાખશું, ધાણા જીરું પાવડર, કિચન કિંગ મસાલો, લાલ મરચું, કાશ્મીરી લાલ મરચું, જેનાથી કલર ખૂબ જ સરસ આવશે. હવે એને સારી રીતે મિક્સ કરી લેશું.
હવે આપણે ઢાંકણું ઢાંકીને આ ગ્રેવીને 5 મિનિટ માટે કૂક થવા દઈશું. તો 5 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે તેમાં કાજુ અને મગજતરીની પેસ્ટ ઉમેરશું. સારી રીતે મિક્સ કરી લેશું. છીણેલું જે પનીર હતું એ પણ નાખી દેવાનું છે. અને ફરીથી આપણે એને ઢાંકણું ઢાંકીને 3 થી 4 મિનિટ તેલ છૂટું પડે ત્યાં સુધી કૂક થવા દેવાનું છે. તો 4 મિનિટ પછી જુઓ તેલ સહેજ છૂટું પડી ગયું છે. હવે આપણે તેમાં હાથથી મસળીને કસૂરી મેથી નાખશું. આ કસૂરી મેથીને મેં થોડીક શેકી લીધી છે. તો આ જે મસળાશે નહીંતર હવાયેલી હશે તો એ ફાવશે નહીં. સારી રીતે મિક્સ કરીને તેમાં આપણે મલાઈ નાખી દઈશું. આ હું મારા ઘરની જ મલાઈ યુઝ કરું છું. તમે અમૂલની ફ્રેશ ક્રીમ પણ યુઝ કરી શકો છો, પણ મલાઈ ખાટી ના હોવી જોઈએ. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. મલાઈ નાખીને ગેસ ચાલુ નથી રાખવાનો. હવે આપણે એમાં જાયફળ છીણવાનું છે. જાયફળ એકદમ ચપટી જેટલું જ છીણવાનું છે. સહેજ પણ જો વધારે છીણાઈ ગયું તો તમારી સબ્જીનો ટેસ્ટ બગડી જશે, કારણ કે જાયફળની ખૂબ જ સ્ટ્રોંગ ફ્લેવર હોય છે. થોડાક લીલા ધાણા નાખવાના છે અને સારી રીતે મિક્સ કરી દઈશું. તો હવે એક પેનમાં આપણે કાંદા, કેપ્સિકમ અને ટામેટાને સેલો ફ્રાય કરી દઈશું. તો એમાં તેલ નાખવાનું છે 2 ચમચી જેટલું. પહેલાં આપણે એમાં કેપ્સિકમને સેલો ફ્રાય કરી લેશું. 5 થી 6 ટુકડા જેટલા જ લેવાના છે ડાઈસ કટ કરીને. 2 મિનિટ લાગશે. તો આપણા કેપ્સિકમ સેલો ફ્રાય થઈ ગયા છે અને આપણે એક પ્લેટમાં કાઢી લેશું. આ જ રીતે આપણે હવે એમાં કાંદા નાખી દઈશું. એને પણ સેલો ફ્રાય કરી લેશું. કાંદાને પણ આપણે પ્લેટમાં કાઢી લેશું. અને સેમ મેથડથી આપણે ટામેટાને પણ સેલો ફ્રાય કરી લેશું. તો થઈ ગયા છે ટામેટા. એને પણ આપણે સેમ પ્લેટમાં કાઢી લેશું. બધું જ આપણું સેલો ફ્રાય થઈને તૈયાર છે. તો હવે આ ગ્રેવીમાં આપણે સાતળેલા ટામેટાં, કાંદા અને કેપ્સિકમ નાખી દઈશું. જે આપણે પનીર શેકીને રાખેલું હતું એ પણ નાખી દેવાનું છે. સારી રીતે મિક્સ કરી દેવાનું છે. લીલા ધાણા ભભરાવવાના અને ઢાંકીને આપણે આને ફક્ત 2 મિનિટ માટે કૂક કરવાનું છે. તો 2 મિનિટ થઈ ગઈ છે. હવે ગેસ બંધ કરી દઈશું. આપણી સબ્જી તૈયાર છે. તો હવે આ સબ્જીને આપણે એક કઢાઈમાં સર્વ કરી લેશું. ઉપરથી ગાર્નિશ માટે થોડાક લીલા ધાણા અને થોડુંક છીણેલું પનીર ભભરાવશું.
છીણેલું પનીર એ થોડુંક ભભરાવાનું છે. તો ફ્રેન્ડ્સ, આપણી પનીર ટીક્કાની સબ્જી રેડી છે. તમે પણ આને ચોક્કસથી તમારા ઘરે ટ્રાય કરજો. જો તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય.